મગર અને ગોવાળીઓ એક હતી મગર એકવાર એણે વિચાર્યું ચાલને આ નદીમાંથી નીકળીને તળાવમાં જાઉં નદી તો સુકાઈ જવા આવી છે રાત પડી એટલે મગર નદીમાંથી નીકળીને ચાલવા માંડી અડધે રસ્તે આવી ત્યાં તો સવાર પડી મગર કહે હવે ચાલીશ તો કોક ભાળશે અને મારી નાખશે એ તો એક ખાડા પાસે પડી પડખેથી એક ગોવાળીયો ઢોર લઈને નીકળ્યો મગર કે ગોવાળભાઈ ગોવાળભાઈ મને તળાવમાં લઈ જશો ગોવાળ કે ના અરે બાપુ તું મને ખાઈ જ જાય ને મગર કે નહીં ખાઉં જોજે જરૂર તને નહીં ખાઉં ગોવાળીયાએ તો મગરને ઉપાડી તળાવ પાસે લઈ ગયો અને કાંઠે મૂકી મગર કે ભાઈ મને પાણીમાં ઉતાર હજી તો મારા પગે નથી પલળ્યા હાથે નથી પલળ્યા હજુ તો સાવ કોરી છું આ ગોઠણ સુધીના પાણીમાં લઈ જા લઈ જાને ગોવાળ તો મગરને ગોઠણ સુધીના પાણીમાં લઈ ગયો મગર કે ભાઈ હજી તો મારા પગે નથી પલળ્યા હાથે નથી પલળ્યા હજી તો સાવ કોરી છું જરા કેડ સમા પાણીમાં તો મને લઈ જા ગોવાળીઓ તો મગરને વળી કેડ સમા પાણીમાં લઈ ગયો મગર કે ભાઈ હજી તો મારા પગે નથી પલળ્યા હાથે નથી પલળ્યા હજી તો સાવ કોરી છું મને ડોક સમા પાણીમાં તો લઈ જા ગોવાળિયો તો મગરને ડોકસમાં પાણીમાં લઈ ગયો ત્યાં તો ગોવાળિયાને મગર કહે હવે તો હું તને ખાઈ જ જવાની હવે તે કાંઈ મૂકું ગોવાળ કહે એમ તે હોય મેં તને તડકામાંથી અહીં આણી અને હવે મને જ ખવાય હા તો હું તારું સારું કરવા ગયો ત્યારે તું જ મને ખાવા બેઠી આ કંઈ ઠીક ન કહેવાય મગર કહે પણ તને ન ખાઉં તો મરી જ જાઉં ને ગોવળ કહે એમ નહીં ચાલો ચાલો આપણે ન્યાય કરાવીએ ત્યાં તો એક ગધેડો ભૂંકતો ભૂંકતો ત્યાંથી નીકળે ગોવાળ કે એ ગધેડાભાઈ એ ગધેડાભાઈ આ અહીં આવો કે આ આ અમારો ન્યાય તો કરતા જાઓ તમે ડાયા માણસ લાગો છો ગધેડો કે બોલો જોઈએ તમારો શો કજ્યો છે ગોવાળે બધી વાત કરી અત્યારે ગધેડું કે એ તો ભાઈ દુનિયામાં એવું જ ચાલે છે આ હું જુવાન હતો અને ડીફાના માર એટલે કે ડફણાના માર ખાતો અને ભાર ઉપાડતો ત્યાં સુધી તો શેઠે મને રાખ્યો અને કામ કરાવ્યું હવે ગરડો થયો એટલે આ બે દંડિકા મારીને મને કાઢી મૂક્યો છે આ દુનિયામાં ન્યાય જ જવળો છે ભાઈ તું ભલું કરવા ગયો તો હવે ભોગવ તને કોણે કીધું તું કે તું મગરને ઉપાડીને પાણીમાં લઈ જજે કોણે કીધેલું એમ કહીને ગધેડો તો હોચી હોંચી હોંચી કરતો ચાલે ગયો મગર કે હવે હું તને ખાઈશ ગોવાળ કે ઉતાવળી થામા ઉતાવળી થામા જો આપણે છે ને કોક કોક બીજાને પૂછીએ ગધેડે એવું કહ્યું એમાં શું બધા આવી ગયા એ તો કે દુખનો માર્યો બિચારો ત્યાં તો એક બળદ નીકળ્યો ગોવળ કે ઓ ભાઈ ઓ ભાઈ બળદભાઈ બળદભાઈ જરા અમારો અમારો ન્યાય કરતા જાઓ કે જરા અહીં આવો કે બળદ કે શું છે કો જોઈએ ગોવાળે બધી વાત કરી બળદ કે એ તો દુનિયામાં એમાં ચાલ્યું આવે છે જો આ જાત ચાલતી હતી ત્યાં સુધી તો શેઠે ઢસરડા કરાવ્યા પણ અટક્યા એટલે હા કિન કાઢી મૂક્યા આ ગુણ કર્યો તો કે અવગુણ કર્યો મગર કરે છે એમાં કરે છે એ તો એમ જ ચાલે ગોવાળ કે બેન ઉતાવળી ન થા ઉતાવળી ન થા હજી કોકને પૂછીએ ત્યાં તો એક શિયાળ નીકળ્યું ગોવાળ કે શિયાળભાઈ શિયાળભાઈ આમ તો જુઓ આ આ વળો ન્યાય આ મગર રસ્તા ઉપર પાણી વિના તરફડતી હતી ત્યાંથી હું તેને તળાવે લાવ્યો અને પાણીમાં નાખી ત્યાં કહે છે કે હું તને ખાઉં શિયાળ કહે હ એ તો મોટો અન્યાય કહેવાય ઊભો રે હમણાં તને છોડાવું છું એમ કહીને શિયાળે તો હુકી હુકી એમ કર્યું એટલે તો બધા શિયાળ ભેગા થઈ ગયા પછી બધા શિયાળોએ ઘડીકમાં તળાવનું પાણી મોઢામાં ભરી ભરીને ખાલી કરી નાખ્યું એટલે મગર તો મરવા જેવી ગોવાળિયાને છોડી દીધો મગર કે શિયાળિયા યાદ રાખજે તને કરમદા ખાતું પકડીશ ઉંબરા ખાતું પકડીશ પણ પકડીશ પકડીશ ને પકડીશ જવા નહીં દઉં કે ભલે ભલે તરથી થાય તે કરી લેજે બીજે દિવસે શિયાળ વિરડામાં પાણી પીવા આવે તે પહેલા મગર એમાં જઈને હલ્યા ચાલ્યા વિના સુતી શિયાળ પાણી પીવા આવ્યું એને તો મગરને ઓળખી કાઢી શિયાળ કહે આજે મારી માએ એમ કહ્યું છે કે વિરડામાં ગંદુ પાણી હોય માટે ખાડાના તાજા પાણી પીવા એમ કહીને શિયાળે ખાડાનું પાણી પીધું અને ચાલ્યું ગયું મગર કહે હમ આ શિયાળિયું તો મારું બેટું પકડાયું નહીં કંઈ નહીં કાલે કાલે હવે ખાડા ખાવો ચિયામાં જ જઈને બેસું બીજે દિવસે શિયાળ જ્યાં પાણી પીવા જાય ત્યાં ખાડામાં મગર દેખાય શિયાળ સમજી ગયું તે કે આજે તો મારી માએ કીધું છે કે ખાડા ખાબોચિયામાં ગંદુ પાણી હોય માટે વિરડાના તાજા પાણી પીવા એમ કહીને શિયાળે વિરડાનું પાણી પીધું મગર કે મુઈ કય દિવસે હાથ આવવાનું પછી તો મગર કરમદાના ઝાડ ઉપર ચડી અને બેઠી શિયાળભાઈ જ્યાં કરમદા ખાવા આવ્યા ત્યાં તો મગરે શિયાળનો પગ પકડ્યો શિયાળ કે સારું થયું કે મારો પગ પકડતા કરમદાનું ડાળું પકડ્યું નહીતર મારા બાર જ વાગી જાતના મગરે વિચારી અરે આ તો ભૂલ્યો મન ટાંટિયાને બદલે ડાળું પકડ્યું એમ કહીને જ્યાં મગરે પગ ધારીને ડાળું પકડ્યું ત્યાં તો શિયાળ ભાગ્યું અને એમ કરી અને મગરને ચીડવી પછી તો મગર શિયાળની બખોલમાં જઈને બેઠી શિયાળ ભાઈ આવીને રોજ તો કોઈ બોલતું નથી કોક નવતર આવ્યું લાગે છે ચાલ ને એને બાળી જ નાખું એમ કહી અને એને બખોલ ઉપર કાંટા નાખી અને એને સળગાવી સાથે બિચારી મગર પણ બળી ગઈ